सब्सक्राइब करो शिमारू गुजराती चैनल ने। हिंदुस्तान के नक्शे को जलाया है, लेकिन कल मैं पूरे हिंदुस्तान को जला दूंगा। इसलिए मैंने अपने भाई को जिहादी मिशन के लिए हिंदुस्तान भेजा है। नारे तकबीर अल्लाह हू अकबर, नारे तकबीर अल्लाह हू अकबर, नारे तकबीर अल्लाह हू अकबर। हमला मड़ेला ताजा समाचार मुजब अक्षरधाम पर हुमलो करवा आवेला आतंकवादियोंना नापाक इरादा ने पुलिसे निष्फळ बनाव्यो छे। पण आतंकवादियोए एक स्कूल बस हाईजेक करी पाटण तरफ भाग्या छे। आतंकवादियोए एवी धमकी आपी छे कि जो बसनो पीछो करवामां आवशे तो बसने उड़ावी देवामां आवशे। पाकिस्तानी त्रासवादियोए जे बाळकोनी स्कूल बसने हाईजेक करी छे, आजे आपणे एनो एवो जड़बातोड जवाब आपीशुं के फरी वखत कोई पण त्रासवादी गुजरात पर नजर नाखता पहेला 100 वखत विचार करशे। इज दैट क्लियर? यस सर। सामने देख के बस चला। ओए, कोई भी रोएगा तो डाल दूंगा इधर ही। ए, चुप। ए कमिश्नर, अपनी सरकार को बोल के सरहद से पुलिस फोर्स हटवा दे, वरना एक एक बच्चे की मौत की चीख से पूरे गुजरात में मातम छा जाएगा। इसीलिए हमें हिफाजत से पाकिस्तान जाने दे, वरना आप किसी भी बच्चे को किसी तरह का नुकसान नहीं पहुंचाओगे। मैं अपनी सभी गाड़ियां रुकवा देता हूं। छोटे बच्चों पे क्या रोक छोड़
मुल्क में कितने मर्द हैं, बुला ले सब मर्दों को। तुम आतंकवादियों के लिए हमारे देश को एक ही बार काफी है। हिंदुस्तान में मर्द कहाँ से पैदा हो गए? हिंदुस्तान में मर्द? घबरावानी कोई जरूर नहीं, बधा आतंकवादी मरी चुका छे। वेल डन बॉय, वेल डन। सर जी ओए नहीं, वेल डन बॉयज बोलो, वेल डन बॉयज। साहब आप बच्ची ने भाग तो होतो, नहीं खतरदारी करो। Well done boys, well done। तमे बधाए आजे देश माटे बहु मोटू काम कर्यु छे। सर,
આ દેશના નાગરિક તરીકે આ તો અમારી ફરજ હતી. ઇન્સ્પેક્ટર. યસ સર. બધા બાળકોને એમના વાલીઓ સુધી સહી સલામત પહોંચાડી દો અને તમે આનું પંચનામું તૈયાર કરો. આપે આતંકવાદીઓના આટલા મોટા કાવતરાને નિષ્ફળ બનાવ્યું છે, આ બાબતે આપ શું કહેવા માંગો છો? જે આ દેશના દુશ્મનોએ, આ નમાલાઓએ આ ભારત દેશની પીઠ પાછળ ખંજર ભોકવાની જે કોશિશ કરી છે એ નપાવટોને કહું છું કે તમે સાંભળી લો. અમે એ માટીમાંથી પેદા થયા છીએ કે જે માટીના શૂરવીરો હંમેશા સિંહનો શિકાર કરે છે, પણ આજે લાચારીથી આ કૂતરાઓને મારવા પડ્યા. ને હજુ પણ જો આ પાપીઓ શાનમાં નહીં સમજે તો આ આતંકવાદીઓને દફનાવવા માટે આ જગ્યા ઓછી પડશે. સર ફરોશી કી તમન્ના અબ હમારે દિલ મે હૈ. દેખના હૈ જોર કિતના બાઝુએ કા દિલ મે હૈ. વક્ત આને દે બતા દેંગે તુજે હૈ આસમાં. હમ અભી સે ક્યા બતાએ ક્યા હમારે દિલ મે હૈ. સલીમ ટીવી ચલા દે. अभी मिली ताजा खबर के मुताबिक अपने नापाक इरादे से आए आतंकवादियों को हमारे देश के कुछ बहादुर नौजवानों ने मार गिराया है. जांच करने पर पता चला है कि मरने वालों में एक पाकिस्तान के सबसे खूंखार आतंकवादी अख्तर का छोटा भाई नासिर भी था. तबाह कर दूंगा हिंदुस्तान को, जला कर राख कर दूंगा हिंदुस्तानियों को. नासिर मेरे पास. अल्लाहु अकबर अल्लाहु अकबर. अस्सलाम वालेकुम. वालेकुम अस्सलाम. काजी साहब, बशीर खान, आप दोनों को मैं एक बात बताना चाहता हूं. तेरे भाई की मौत की खबर सुनकर हमारे दिल को भी बहुत बड़ा सदमा पहुंचा है, मगर तू इतना समझ ले, सियासत कुर्बानी चाहती है. तेरा भाई मरा नहीं है, जिहादी हुआ है. मेरा जान सिंह, मेरा छोटा, खुदा को प्यारा हो गया. जब तक उनसे मेरी भाई की मौत का बदला नहीं लेता, मेरे सीने में जलती हुई आग नहीं बुझेगी. भाई अख्तर, एक बात का भरोसा रखना, इस लड़ाई में मैं, बशीर खान और पूरा पाकिस्तान तुम्हारे साथ. जब तक उन काफिरों से तुम्हारे भाई की मौत का बदला नहीं लेंगे, तब तक हम चैन से नहीं सोएंगे. पूरे गुजरात में तबाही मचा देंगे हम. भाइयों तथा बहनों, આજે આપણા ગામના જુવાનોએ જે પોતાની તાકાત અને બહાદુરીનો પરચો બતાવ્યો છે, જેથી આપણા પાટણ જિલ્લાનું નાનું ગામ આખા દેશમાં ચમકવા લાગ્યું છે. હું આપણા વિસ્તારના માજી મંત્રી શ્રી દિલાવર હુસેનને વિનંતી કરું છું કે તેઓ આ જુવાનો માટે બે શબ્દ જરૂર બોલે. વાલા ગામવાસીઓ, હું એવું માનું છું કે ઈશ્વર અને અલ્લાહ એક જ છે, પણ જિહાદના નામે જે લોકો ઝેર ફેલાવી રહ્યા હતા એ લોકોને આપણા ગામના જુવાનોએ જે સજા કરી છે એ માટે હું એમને શાબાશી આપું છું. અને મારા મિત્ર અને આપણા વિસ્તારના માજી ધારાસભ્ય અને લોક લાડીલા નેતા એવા શ્રી મહિલાલભાઈને વિનંતી કરીશ કે એ જવાનોનું સન્માન કરે.
ગુજરાત, જય ગરવી ગુજરાત, સુવર્ણમય ગુજરાત, જય ગરવી ગુજરાત. સંત સતી ને શુરવીરોની રણભૂમિ આ રણવીરોની, આ માટીના સપૂતવીરોએ આપી સોગાત આઝાદીની, છોડાવી સરદારે ગુલામી. હો છોડાવી સરદારે ગુલામી સૌને રાતો રાત. આપણા ગામના વિક્રમ અને એના બહાદુર મિત્રોએ પોતાની બહાદુરીથી આપણા ગામનો ડંકો આખા દેશમાં વગાડ્યો છે, અને બીજી બાજુ એક અનિષ્ટ તત્વના કારણે ગામની આબરૂ જઈ રહી છે. આપણા ગામની પેલી છોકરી સલમા એના ઉઘાડા ડાન્સથી ગામના જુવાનિયાઓને અને ગામના સંસ્કારોને લજવી રહી છે. હા મુખી બાપા, તમારી વાત સાચી છે. અત્યારે જે તણખાને ડામી દેવો જોઈએ, હા, નહીં તો એ ચિંગારી ભડકો થઈને આખા ગામને બાળી નાખશે. એ આગ આખા ગામને દજાડે એ પહેલા એને બુઝાવવી પડશે. કરથી નહીં તો બરથી. એ રફીક, લાવ તો જો હું આજે કેટલો વક્રો થયો છે. અરે સલમા, આજે તો રૂપિયા જ રૂપિયા છે. નમસ્તે મુખી બાપા, આપ સૌ સંસ્કારી જનો મારા આંગણે, મારા આંગણામાં આવીને આપના પગ તો ગંદા નથી થયા ને? કહો તો પાણીની ડોલ લાવી આપો. આટલું બધું જાણે છે તો પછી આવા નાચવા બાચવાના ગંદા કામ છોડી દે ને. મુખી બાપા, આ કામ કરીને હું મારું ગુજરાન ચલાવું છું, મારું પેટ ભરું છું. આબરૂ વેચીને પેટ ભરવા કરતા તો મરી જવું સારું. તો આ તમારી ભૂલ થાય છે. હું આબરૂ વેચીને કે શરીર વેચીને કામ નથી કરતી. હું નાચીને મારી રોજી કમાઉં છું, અને એ પણ મારી લાચારી છે કે મારો કોઈ સંબંધી નથી. આ ગામમાં રહેવા વાળા દરેક જણ કોઈક ને કોઈક સંબંધોથી જોડાયેલા જ છે, એટલે તું પણ એકલી નથી. આ ગામમાં સલમાને એક એવું સાચું સગ પણ બતાવી દો કે જેના સહારે આ સલમા જીવી શકે, પછી તમારા સોગંદ હું ક્યારે આ ધંધાને હાથ નહીં લગાડું. બાકી કોઈ પણ સ્ત્રીને પોતાની આબરૂ, માન મર્યાદા જીવ કરતા પણ વાલી હોય છે. મારી તો લાચારી છે કે મારે આ કામ કરવું પડે છે, કારણ કે મારું કોઈ નથી, કોઈ નથી. છે કોઈ જે મારો હાથ પકડી ઘરમાં બેસાડી શકે? દુનિયામાં માત્ર એક જ સંબંધ નથી હોતો ઘરમાં બેસાડવાનો. સૌથી સાચો અને પવિત્ર સંબંધ ભાઈ બહેનનો હોય છે. સલમા, આજથી તું મારી બહેન છે. વિચારી લેજે, તારી આ બહેનની ડોલી ઉઠાવતી વખતે તારો ખભો ચૂકી તો નહીં જાય ને? તું એની ચિંતા છોડી દે, હું સંબંધો દેખાડવા માટે નહીં પણ નિભાવવા માટે જોડું છું.
તેર વર્ષની ઉંમરમાં બાપની નનામે ઉઠાવીને પણ આ ખબર નથી ચૂક્યો તો તારી ડોલી ઉઠાવતી વખતે કેવી રીતે ઝૂકશે ભાઈ? બેટા, તું મારો દીકરો છે એનો મને ગર્વ છે. માં